नमस्कार विद्यार्थी मित्रों, छेले आपणे अवरोधोना श्रेणी अने समांतर जोड़ाण ने एना एक्सरसाइज एक्जाम्पल आपणे जोया, मिश्र जोड़ाण एक्जाम्पल जोया। हवे पाछा आपणे अवरोधमांथी पाछा अवरोधकता उपर आवता रहीए, कारण के अवरोधकतानुं जे समीकरण अहींया छे एमने अनुरूप नीट अने जीमेनी अंदर एक्जाम्पल एमसीक्यू पूछाता होय छे અને બોર્ડની અંદર પણ આવા દાખલાઓ પૂછાતા હોય છે, એ આપણે હમણાં ગણશું। હવે અવરોધકતા બરાબર આપણે શું મેળવ્યું હતું કે આ રો ઇઝ ઇક્વલ ટુ આર ઇન્ટુ એલ અપોન એ। તો અવરોધકતા અને તાપમાન વચ્ચેનો સંબંધ દર્શાવતું સમીકરણ આપણી પાસે અહીંયા એક છે। તો તાપમાન વધે, કોઈ વાહક તાર હોય અને એને बाह्य तापमान वधारवामां आवे तो एनी अवरोधकता वधे, कारण के रिलेक्सेशन समय जे अणु अंदर छे एनो रिलेक्सेशन समय वधे एटले शुं थाय, अथडामण वधी जाय अने अवरोधकता जे छे ए वधे। रिलेक्सेशन समय जे छे एमां घटे एटले अथडामण जे छे वधे, झडपथी अथडामणो वधे एटले अवरोधकता जे छे ए वधे। तो एनो पण आपणे एक समीकरण रो अने रिलेक्सेशन समय अने वाहकता अने रिलेक्सेशन समय वच्चेनो संबंध आपणे मेळवतो समीकरण आपणे जे छे जोयुं हतुं। अहींया नवुं समीकरण छे, आपणे मोटी थीअरी नथी कि जेथी करीने आपणे साबित करवुं पड़े, आपणे आ समीकरण याद राखवानुं रहेशे। क्यांथी आव्युं, केवी रीते आव्युं, ए आपणे वधारे डिटेल्सनी अंदर चर्चा नहीं करीए, कारण के आपणे जे छे ए एमनी एप्लिकेशन एटले के एनो उपयोग शुं छे ए जोवानो छे। ધાતુઓ માટે અવરોધકતા અને અવરોધનો તાપમાન સાથેનો સંબંધ શું છે? શું છે? અવરોધકતા એટલે કે રો અને અવરોધનો એટલે કે આર નો તાપમાન સાથેનો સંબંધ શું છે એ દર્શાવતું અહીંયા એક આપણી પાસે સમીકરણ છે। જો ધારો કે આ મારી પાસે એક વાહક તાર છે, એને અત્યારે ઓરડાના તાપમાને છે એમ ધારીએ, ઓરડાનું તાપમાન લગભગ 27 ડિગ્રી સેલ્સિયસ જેટલું હોય છે, શિયાળો હોય તો ઓછું હોય, તો આપણે 27 ડિગ્રી સેલ્સિયસ તાપમાને છે, અને હવે બાહ્ય તાપ 27 ડિગ્રી સેલ્સિયસ છે ત્યારે એમનો અવરોધ કંઈક હશે। હવે બાહ્ય તાપમાન આપવામાં આવે, અહીંયાથી હું કઈ બર્નર અથવા કઈ મીણબત્તી દ્વારા એમને ગરમ કરું અને એમને 50 ડિગ્રી સેલ્સિયસ તાપમાનને આવડા વાહકતારને પહોંચાડું તો ત્યારે એમની અવરોધકતા કંઈક, અથવા તો ત્યારે એમનો અવરોધ કંઈક હશે। તો 50 ડિગ્રી સેલ્સિયસનું બીજું તાપમાન થયું કે નહીં? પહેલું તાપમાન કયું થયું? 27 ડિગ્રી સેલ્સિયસ। તો સંદર્ભ તાપમાન અમુક લેવામાં આવે છે, અને કંઈક પ્રારંભિક તાપમાન કંઈ ન આપેલું હોય તો સંદર્ભ તાપમાન તરીકે 0 ડિગ્રી સેલ્સિયસ લેવાનું હોય, એમની આપણે ચર્ચા કરીએ। તો અવરોધકતા અને તાપમાન વચ્ચેનો સંબંધ અહીંયા આપણને આપેલા છે, રો ટી ઇઝ ઇક્વલ ટુ રો ઝીરો ઇન્ટુ અંડર બ્રેકેટ 1 પ્લસ આલ્ફા ઇન્ટુ ટી માઇનસ ટી ઝીરો। હવે જો અહીંયા શું છે, આ તાપમાનનો તફાવત છે, અહીંયા શું છે, રો ટી એટલે ટી તાપમાને અવરોધકતા, મેં કીધું ને 50 ડિગ્રી સેલ્સિયસ પહોંચે તો 50 ડિગ્રી સેલ્સિયસ તાપમાન એમની અવરોધકતા હશે, અને રો ઝીરો એટલે કે દાખલા તરીકે આ વાયર જે છે એ રૂમ ટેમ્પરેચર 27 ડિગ્રી સેલ્સિયસ છે એ આપણું સંદર્ભ તાપમાન થયું, તો રો ઝીરો એ પ્રારંભિક અવરોધકતા થઈ, ઇન્ટુ આખો જે છે એ રો ઝીરોના ગુણકમાં છે એટલે 1 પ્લસ આલ્ફા, આલ્ફા છે એ હમણાં હું બધું જ ડિટેલ્સ અંદર જઈએ, પણ આપણે અહીંયા લઈએ કે અવરોધકતા છે એમનો તાપમાન ગુણાંક, કોફિશિયન્ટ, કોન્સ્ટન્ટ કોફિશિયન્ટ ઓફ રેઝિસ્ટિવિટી। દાખલા તરીકે લોખંડનો વાયર છે તો લોખંડનો આલ્ફા જે છે એ તાપમાન ગુણાંક અલગ હશે, કોપર છે, સ્ટીલ છે, ચાંદી છે, બધું કોઈ પણ વાહકતાર તમે લઈ લો, વાહક લઈ લો, તો એમનો આલ્ફા જે છે એ જુદો જુદો હશે। પછી અહીંયા ઇન્ટુ આ આલ્ફાના ગુણકની અંદર શું છે, આ તાપમાનનો તફાવત ટી માઇનસ ટી ઝીરો, આ તાપમાન ટી છે એ અંતિમ તાપમાન એટલે કે જે આપણે લઈ ગયા છીએ 50 ડિગ્રી સેલ્સિયસ એ છે, અને આ ટી ઝીરો એમનું સંદર્ભ તાપમાન એટલે કે પ્રારંભિક તાપમાન છે 27 ડિગ્રી સેલ્સિયસ આપણે લીધું છે। અહીંયા મોટા ભાગે 0 ડિગ્રી સેલ્સિયસ લેવામાં આવે છે, ક્યારેય પ્રારંભિક તાપમાન આપેલું ન હોય ત્યારે, ખબર પડી કે નહીં? આ અવરોધકતા અને
તાપમાન સાથેનો સંબંધ છે. અમે અમે તે તાપમાનનો તફાવત આપણે લેવો હોય તો અંતિમ તાપમાન માઇનસ પ્રારંભિક તાપમાન જ લઈએ છીએ. તો અહીંયા મોટા ભાગે જો અહીંયા ઘણી વખત રો ટુ, કારણ કે અંતિમ અવરોધકતા છે ને, રો ટુ ઇઝ ઇક્વલ ટુ રો વન, રો ઝીરો ની જગ્યાએ વન પણ લખી શકીએ, ઇન્ટુ અંડર બ્રેકેટ વન પ્લસ આલ્ફા ટી ટુ માઇનસ ટી વન, એમ પણ હોઈ શકે. બરાબર, અવરોધકતા અને તાપમાન વચ્ચેનો, તાપમાનના તફાવત વચ્ચેનો સંબંધ છે. એવી જ રીતે અવરોધનો, તો જ્યાં જ્યાં રો છે ત્યાં અવરોધ મૂકી દેવાનો, બીજું કાંઈ નથી આમ, બાકી તાપમાન તો તફાવત એનો જ રહેવાનો છે. તો આર ટી અવરોધ માટે મોટા ભાગે જો આ સમીકરણ આપણે યુઝ કરશું અવરોધ માટેનું. હમણાં આપણા આ થિયરી પૂરી થાય ને એટલે આપણે હમણાં બે ત્રણ એક્ઝામ્પલ જોઈએ. બોર્ડની અંદર પૂછાઈ ગયેલો એક્ઝામ્પલ છે એ પણ આપણે જોઈએ. ઉદાહરણ આર ટી ઇઝ ઇક્વલ ટુ આર ઝીરો, આર ટી એટલે કે ટી તાપમાને અવરોધ, અવરોધકતા નહીં અવરોધ, અવરોધકતા ઓલું સમીકરણ ઉપર રહી ગયું, ટી તાપમાને અવરોધ. ટી તાપમાન એટલે કે મેં હમણાં કીધું કે 50 ડિગ્રી સેલ્સિયસ આપણે ગરમ કરીએ તો ત્યારે એમનો અવરોધ કઈ છે, તો ત્યારે એમનો અવરોધ આર ઝીરો, પ્રારંભિક શરૂઆતમાં ગરમ નથી કર્યું 27 ડિગ્રી સેલ્સિયસ છે, તો 0 ડિગ્રી સેલ્સિયસ ત્યારે એમનો અવરોધ. ખાસ સમજો એટલા માટે હું ડિટેલ્સમાં જાઉં છું, કારણ કે આમની ભૌતિક રાશિઓ સમજવી પડશે, નહીતર તમે આર ટી ની જગ્યાએ પ્રારંભિક અવરોધ મૂકી દેશો અને આર ઝીરો ની જગ્યાએ અંતિમ અવરોધ મૂકી દેશો, જવાબ મળશે નહીં. ઇન્ટુ વન પ્લસ આલ્ફા, આલ્ફા એટલે શું, તાપમાન અચળાંક થયો, જે તે ધાતુ આપણને આપેલી હોય, નિક્રોમ આપેલી હોય, કોપર આપેલી હોય કે લોખંડ આપેલી હોય, કોઈ પણ વાહક પદાર્થ આપણને આપેલો હોય તો એમનો કોએફિશિયન્ટ આપણને રકમની અંદર આપેલો હોય છે. ઇન્ટુ ટી માઇનસ ટી ઝીરો, અહીંયા ટી ટુ માઇનસ ટી ઝીરો પણ, ટી ટુ માઇનસ ટી વન પણ હોઈ શકે, કારણ કે અંતિમ તાપમાન, આ તાપમાનનો તફાવત છે. એટલે જો બહુ ઇઝી યાદ રાખવાનું, આર આર ઇઝ ઇક્વલ ટુ, અથવા તો અહીંયા આર ટુ પણ લખી શકાય, આર ટુ ઇઝ ઇક્વલ ટુ આર વન ઇન્ટુ વન પ્લસ આલ્ફા ટી ટુ માઇનસ ટી વન. બરાબર, આ સમીકરણ આપણું આખું યાદ રાખી નાખવાનું. હવે આ કેવા તાપમાનના તફાવત માટે લાગુ પાડી શકાય, કે ખૂબ મોટો ન હોય, ઓછો તાપમાનનો તફાવત એટલે કે કેટલા, લેસ ધેન 300 ડિગ્રી સેલ્સિયસ, 300 ડિગ્રી સેલ્સિયસ એટલે કે પ્રારંભિક તાપમાન અને અંતિમ તાપમાનનો તફાવત, અંતિમ અને પ્રારંભિક આ જે તફાવત મળે છે બંને વચ્ચેનો તફાવત 300 ડિગ્રી સેલ્સિયસ અથવા 300 ડિગ્રી સેલ્સિયસ કરતાં ઓછો હોય તો એવા માટે જે છે આ સમીકરણ આપણે લાગુ પાડી શકાય. હવે જોઈએ આની અંદર શું છે, કે રોટી અને આર ટી એટલે કે અવરોધકતા અને અવરોધ એ શું દર્શાવે છે, ટી ડિગ્રી સેલ્સિયસ તાપમાને અનુક્રમે અવરોધકતા અને અવરોધ. એટલે કે વાત કરી હતી ને ભાઈ આને ગરમ કરવામાં 50 ડિગ્રી સેલ્સિયસ તાપમાન પહોંચાડવામાં આવે, તો 50 ડિગ્રી સેલ્સિયસ તાપમાને એમની અવરોધકતા શું હોય અને અવરોધ શું હોય એ દર્શાવે છે, એટલે ટી ડિગ્રી સેલ્સિયસ તાપમાન લીધું છે. રો ઝીરો અને આર ઝીરો, 0 ડિગ્રી સેલ્સિયસ તાપમાને અનુક્રમે અવરોધકતા અને અવરોધ. બરાબર, આની વાત કરી તો જો આ બંનેની વાત થઈ ગઈ તમને, કરી દઈએ આપણે, કે રોટી અને આરટી, રોટી અને આરટી શું દર્શાવે છે, આ બંને જે તે તાપમાન છે ત્યારે એમની અવરોધકતા, એટલે કે અહીંયા રો ટુ અને આર ટુ એમ પણ લઈ શકાય, હમણાં આપણે જોઈશું આગળ. એટલે આર ટુ એટલે અહીંયા આપણને જે મળશે, આર ટુ મૂકી દો અહીંયા, તો શું મળશે કે ટી તાપમાને આપણે 50 ડિગ્રી લઈએ તો 50 ડિગ્રી સેલ્સિયસ તાપમાને અવરોધ કેટલો હશે એ મળશે, બાકીની વેલ્યુ મૂકી દઈએ તો. અને રો ઝીરો અને આર ઝીરો, રો ઝીરો અને આર ઝીરો એ શું દર્શાવે છે, 0 ડિગ્રી સેલ્સિયસ તાપમાન. તો આ ટી ઝીરો અને ટી ઝીરો શું થયું, એ પ્રારંભિક તાપમાન થયું. જો આ તફાવત લેવો હોય તો, તફાવત લેવો હોય તો આપણે શું લખી શકીએ, ડેલ્ટા ટી ઇઝ ઇક્વલ ટુ ટી ટુ માઇનસ ટી વન. આમ લઈએ તો આ શું છે, આ આખો ડેલ્ટા ટી છે, આ પણ ડેલ્ટા ટી છે, એટલે ટી વન પ્રારંભિક તાપમાન થયું, ટી ટુ અંતિમ તાપમાન થયું. તો આ રો ઝીરો અને આર ઝીરો શું દર્શાવે છે, 0 ડિગ્રી સેલ્સિયસ તાપમાને અવરોધકતા અને અવરોધ. તો અહીંયા આપણને પ્રારંભિક તાપમાન આપણને ન આપેલું હોય તો અહીંયા ટી ઝીરો ઇઝ ઇક્વલ ટુ ઝીરો આપણે લઈ શકું, 0 ડિગ્રી સેલ્સિયસ. બરાબર, 27 ડિગ્રી સેલ્સિયસ મેં તમને એટલે લીધું, સંદર્ભ તાપમાન કંઈક આપણને લઈ શકાય. ઘણી વખત આપણને સંદર્ભ તાપમાન 27 ડિગ્રી સેલ્સિયસ અથવા ઓરડાનું તાપમાન આપેલું હોય, બરાબર, એટલા માટે મેં તમને 27 કીધું. બાકી મોટા ભાગે આપણે અહીંયા જે છે કાંઈ ના આપેલું હોય પ્રારંભિક તાપમાન, તો 0 ડિગ્રી સેલ્સિયસ લેવાનું. ઓકે, હવે જો થોડુંક તમે વિચારો, અહીંયા આવતા રહ્યો પાછા, આ આર ટી અને આ ટી, બરાબર, તો આ આર ટી નો સંબંધ આર ટી સાથે છે, એટલે કે ટી તાપમાને કંઈક અવરોધ છે. 50 ડિગ્રી સેલ્સિયસ તાપમાન લ્યો તો 50 ડિગ્રી સેલ્સિયસે 50 ડિગ્રી સેલ્સિયસે અવરોધ હશે. બરાબર, ખાસ ધ્યાન રાખજો, સમજાવું છું એટલા માટે કે રકમ આપણને સમજી
સમજતા પહેલા આ સૂત્ર છે એ સમજવું પડે. એટલે કે 50 ડિગ્રી સેલ્સિયસ તાપમાન લ્યો તમે તો ત્યારે એમનો કંઈક અવરોધ હશે, આર 50, 50 એ કંઈક અવરોધ હશે. અને આ શું થયું, ઝીરો, ટી ઝીરો એટલે કે 0 ડિગ્રી સેલ્સિયસ, 0 ડિગ્રી સેલ્સિયસ તમે લો, 0 ડિગ્રી સેલ્સિયસ ત્યારે એમનો અવરોધ આર 0 કંઈક હશે. બરાબર, આ બધી વેલ્યુ આપી દીધેલી હોય અને આલ્ફા મેળવવાનું કીધું હોય તો આલ્ફા પણ મેળવી શકાય, અને આમાંથી એક વેલ્યુ ન આપેલી હોય બાકીની બધી વેલ્યુ આપેલી હોય આપણને, બરાબર, તો આપણે જે તે તાપમાને આપણને કીધું હોય 50 ડિગ્રી સેલ્સિયસ તાપમાને કેટલો અવરોધ છે, બરાબર, બે બાકીની વેલ્યુ આપેલી હોય 50 ડિગ્રી સેલ્સિયસ તાપમાને આપણે અવરોધ મેળવી શકીએ. ઘણી વખત આપણને 50 ડિગ્રી સેલ્સિયસ ના આપેલું હોય, આરટી આપેલું હોય કે ભાઈ 2.54 ઓહમ અવરોધ હોય ત્યારે એ કેટલા ડિગ્રી સેલ્સિયસ હશે, બરાબર. તો આવું બધું જ આપણને જુદું જુદું આપેલું હોય આપણે હમણાં એક્ઝામ્પલ ગણશું. તો આની વાત કરી, અને હવે આલ્ફા અવરોધકતાનો તાપમાન ગુણાંક. આલ્ફા શું છે? અવરોધકતાનો તાપમાન ગુણાંક. તો તાપમાન ગુણાંક 0 ડિગ્રી સેલ્સિયસ એ અવરોધ અને એમનો તાપ આલ્ફા કોફિશિયન્ટ, બરાબર. અહીંયા તમને કોષ્ટક દર્શાવેલો છે, યાદ રાખવાની જરૂર નથી વેલ્યુને. 0 ડિગ્રી સેલ્સિયસ તાપમાને અવરોધકતા અને આલ્ફા જે છે એમનો તાપમાન ગુણાંક વચ્ચેનો સંબંધ દર્શાવતો કોષ્ટક અહીંયા છે, આપણને ટેક્સ્ટબુકની અંદર આપેલો છે. વેલ્યુ બધી જ યાદ રાખવી જરૂરી નથી, કારણ કે આ જે સિલેબસ આપણે 30% બાદ કર્યો છે એમની અંદર આ કોષ્ટક જે છે એ કાઢી નાખેલો છે, એટલે તમને રકમની અંદર તાપમાન ગુણાંક તમને આપશે. ઓકે, હવે શું આપણે આગળ વધીએ. આ આપણું મેઇન સમીકરણ થઈ ગયા, આવડો એ અને બી, એમાં આપણે મેઇન સમીકરણ બી યાદ રાખવું અથવા તો એ યાદ રાખવું. અવરોધકતા આપી હોય તો એ અને અવરોધ આપેલો હોય તો બી. હવે ધારો કે આપણને આર વન અને આર ટુ એ અનુક્રમે થીટા 1 ડિગ્રી સેલ્સિયસ, હા બીજું જુઓ, તાપમાનની જગ્યાએ ઘણી વખત તમને થીટા પણ આપેલો હોય તો તમને એમ કહેશો થીટા તો ખૂણા માટે વપરાય છે, પણ આપણે તાપમાન માટે, તાપમાનનો તફાવત હોય ને તો પણ આપણે જે છે થીટા લઈ શકાય, બરાબર. તો અહીંયા આપણે થીટા 2 અને થીટા 1 એમ પણ લઈ શકાય, અહીંયા થીટા 2 અને થીટા 1 પણ લઈ શકાય, તો થીટા અને થીટા 0 પણ લઈ શકાય. આર વન અને આર ટુ એ અનુક્રમે થીટા 1 ડિગ્રી સેલ્સિયસ અને થીટા 2 ડિગ્રી સેલ્સિયસ તાપમાને અવરોધ હોય તો આપણે અવરોધ બંને જે સમીકરણ મળે ને બંનેનો ગુણોત્તર લઈએ તો અવરોધનો ગુણોત્તર શું મળે, પછી આપણે મેળવી આલ્ફા કોફિશિયન્ટ શું મળે. અહીંયા હું છે ને ટી વન ને ટી ટુ કરી નાખું કે જેથી કરીને આપણે કન્ફ્યુઝન ન થાય. ટી 1 ડિગ્રી સેલ્સિયસ અને ટી 2 ડિગ્રી સેલ્સિયસ હોય. જો આર વન અવરોધ હોય અને આર ટુ અવરોધ હોય, આર વન માટે તાપમાન કોણ છે? ટી વન છે, અને આર ટુ માટે તાપમાન કોણ છે? ટી ટુ છે. તો તાપ આટલા તાપમાને અવરોધ શું હોય? તો આપણે બંને અવરોધનો ગુણોત્તર લઈએ તો પ્રથમ વખત આપણે સમીકરણ બે ની અંદર આર વન માટે વાપરીએ, તેથી શું થાય? આર વન ઇઝ ઇક્વલ ટુ આર ઝીરો કૌંસમાં 1 + α ટી, ટી શું થયું? અંતિમ, માઇનસ ટી ઝીરો, એટલે ટી અંતિમ આપણને શું આપ્યું છે? આર વન માટે અંતિમ શું આપ્યું છે? ટી વન માઇનસ અહીંયા શું થશે? 0, બરાબર. આ પ્રથમ આર વન અવરોધ હોય ત્યારના માટે. આર વન એટલે ધારો કે આને આર વન અવરોધ આપણે લઈએ કે કોપર ધાતુ માટે લઈએ કે ભાઈ શરૂઆતનું તાપમાન છે ત્યારે લઈએ, બરાબર. શરૂઆતનું તાપમાન કંઈક 30 ડિગ્રી સેલ્સિયસ ત્યારે લઈએ, અને હાવ શરૂઆતનું તાપમાન લઈએ તો એ 0 ડિગ્રી સેલ્સિયસ થયું. ઓકે, આનું સદરૂપ આપીએ તો શું થાય? આર વન ઇઝ ઇક્વલ ટુ આર ઝીરો કૌંસમાં 1 + α ટી વન. થીટા લીધું હોય તો અહીંયા થીટા વન આવત, બરાબર, સમીકરણ એક નામ આપી દઈએ આપણે. અને એવી જ રીતે આર ટુ અવરોધ માટે લઈએ, તેથી આર ટુ અવરોધ લઈએ તો આર ટુ ઇઝ ઇક્વલ શું થાય? આર ઝીરો કૌંસમાં 1 + α. આર ટુ માટે કેટલું તાપમાન છે? ટી ટુ, ટી ટુ માઇનસ 0. જો પ્રારંભિક તાપમાન અહીંયા નથી આપ્યું એટલે મેં શું લીધું છે? જો ટી વન આ તફાવત જે આવે છે એ મેં 0 લીધો છે બંને જગ્યાએ. સાદુરૂપ આપી દઈએ એટલે આર ટુ ઇઝ ઇક્વલ શું થાય? આર ઝીરો કૌંસમાં 1 + α ટી ટુ, અને થીટા લીધું હોય તો આપણે મળે થીટા ટુ. સમીકરણ બે નામ આપી દઈએ આપણે. આપણે શું મેળવવાનું છે? આર વન તાપમાને અવરોધ આપણે કંઈક મળશે, જો કિંમત મૂકી દો આમની અંદર આલ્ફાની કિંમત મૂકી દો. કોપર આપણને આપેલું હોય તો કોપરનો કોફિશિયન્ટ તાપમાન ગુણાંક આપણને અચળાંક આપણને આપી દીધું આલ્ફા, અને કયા તાપમાને કીધું કે ભાઈ 20 ડિગ્રી સેલ્સિયસ છે કે 50 ડિગ્રી સેલ્સિયસ કે 100 ડિગ્રી સેલ્સિયસ તો એ મૂકી દો. અને પ્રારંભિક
तापमान हे तरह कई अवरोध हे आपने आप दिया शू मे आपने 50 डिग्री सेल्सियस आपने अवरोध मे। एवज रीते बीजा मैं लीए आ बने गुणोत्तर लई लीए समीकरण एक समीकरण बे घनी वक्त समीकरण एक समीकरण बे पर शू थाय आर वन अपोन आर टू इज इक्वल टू बने गुणोत्तर लई लीए आर वन अपोन आर टू इज इक्वल टू आर जीरो कैंसल थी जाए सीधे लखी ना वन प्लस आल्फा टी वन ना छेद में वन प्लस आल्फा टी टू तो एक आ समीकरण पण आपणे मळे छे। जो कि याद एटलू बधुं बहु गोखवानी जरूर नथी समझीने लई शकाय। घणी वखत आपणे आमांथी आर वन मेळवानुं के आर टू मेळवानुं के आल्फा मेळवानुं के टी वन अथवा टी टू मेळवानुं पण के त्यारे आपणे जे छे ए आवी रीते बंने समीकरणों माटे अवरोधो माटे अलग अलग समीकरण बनावी अने गुणोत्तर लई शकाय। बराबर एक आ थयुं। हवे बीजुं आल्फा आल्फा घणी वक्त आल्फा कोफिशियंट मेळवानुं के आपणे त्यारे शुं करवानुं। जो आ समीकरण छे ने आर वन ने आर टू ना संदर्भमां लखी नाखो अहींया आर टू अहींया जे लीधुं ने ते आर टू इज इक्वल टू शुं थशे अहींया आर जीरो नी जग्याए आर वन अने कौंसमां जे छे ते वन प्लस आल्फा टी टू माइनस टी वन आवी रीते लई लो शुं टी टू माइनस टी वन टी माइनस टी जीरो छे ने एनी जग्याए टी टू माइनस आल्फा सूत्र करता करव पड़े। आल्फा सूत्र करता करव तो शू करव पड़े कि भाई आर वन ने नीचे लेवा पड़े एटले आमनी अंदर गुणवा नथी तो शू लई लो आर टू अपोन आर वन इज इक्वल टू शू वीधु हवे कौश नी अंदर वन प्लस आल्फा टी टू माइनस टी वन आटलू वीधु। आमा आ कौश मोटो कौश तोड़ी नाखी आपणे એટલે શું બધે આ વન છે એમને ડાબી બાજુ લઈ લઈએ તો આર ટુ અપોન આર વન માઇનસ આ બાજુ આવશે માઇનસ થશે ને ઇઝ ઇક્વલ ટુ આલ્ફા ટી ટુ માઇનસ ટી વન કારણ કે આલ્ફા મેળવવાનું છે તો આ બધું છૂટું પાડવું પડે આ આર વનને વન સાથે ગુણી નાખો એટલે શું થાય આર ટુ માઇનસ આર વન ના છેદમાં આર વન ઇઝ ઇક્વલ ટુ આલ્ફા ટી ટુ માઇનસ ટી વન થાય કે નહીં બરાબર આ ટી ટુ માઇનસ ટી વનને નીચે લઈ લો અહીંયા આર આમની સાથે ગુણી નાખું તો નવું સમીકરણ આપણને શું મળે નવું સમીકરણ આપણે આ પ્રકારનું લખી શકાય આમ તો અહીંયા જ લઈ લઈએ આપણે પૂછવાની જરૂરિયાત છે નહીં કાંઈ આલ્ફા ઇઝ ઇક્વલ ટુ આલ્ફાને સૂત્ર કરતા કરો આર ટુ માઇનસ આર વન ના છેદમાં આર વન ઇન્ટુ ટી ટુ માઇનસ ટી વન કારણ કે ટી ટુ માઇનસ ટી વન અહીંયા નીચે આવી જશે આમની સાથે બરાબર તો આ એક આલ્ફાનું સમીકરણ આપણને મળ્યું। જો આગળ આપણે આનો એક એક્ઝામ્પલ હું તમને ગણાવીશ હવે અહીંયા આપણે તફાવતના સંદર્ભમાં લખી નાખીએ હજી નાનું સ્વરૂપ કરી નાખીએ તો આલ્ફા ઇઝ ઇક્વલ ટુ શું લખી શકાય આલ્ફા ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા આર આ ડેલ્ટા આર શું છે આ ડેલ્ટા આર શું દર્શાવે છે તફાવત અવરોધનો તફાવત તો આર ટુ માઇનસ આર વન થાય અંતિમ માઇનસ પ્રારંભિક અવરોધ છેદમાં આર વન તો આપણે લખવા પડશે અને અહીંયા ટી ટુ માઇનસ ટી વન એટલે શું તફાવત દેખાવે છે તાપમાનનો તફાવત એટલે ડેલ્ટા ટી લખી શકાય ડેલ્ટા ટી તો આ જે સમીકરણ આપણને મળ્યું છે આલ્ફા ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા આર આલ્ફા ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા આર અપોન આર વન ડેલ્ટા ટી એ જ્યારે આપણને કોઈ ધાતુ આપણને આપેલી હોય એમના પ્રારંભિક અવરોધ ને અંતિમ અવરોધ ને ટી ટુ ટી વન ને ટી ટુ તાપમાને આપણને અવરોધ આપી દીધેલા હોય તો એમનો આલ્ફા કોફિશિયન્ટ આપણે જે છે મેળવી શકીએ બરાબર તો જુઓ બે જ સમીકરણ યાદ રાખવા એક બી કે આર ટુ ઇઝ ઇક્વલ ટુ આર વન ઇન્ટુ અંડર બ્રેકેટ વન પ્લસ આલ્ફા ટી ટુ માઇનસ ટી વન એ યાદ રાખું અને બીજું આલ્ફા ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા આર અપોન આર વન ડેલ્ટા ટી બરાબર ડેલ્ટા આર એટલે શું આર ટુ માઇનસ આર વન અપોન આર વન તો છે તે ઇન્ટુ ડેલ્ટા ટી ટી ટુ માઇનસ ટી વન તો આ જે છે એ આપણે એક થિયરી આપણે થઈ અને ખૂબ અગત્યની છે આ મેં એટલા માટે કર્યું છે કે આપણે જ્યારે અલગ અલગ તાપમાને અલગ અલગ અવરોધ આપેલા હોય અને બંનેમાંથી કોઈ પણ એક અવરોધ મેળવવાનું કીધું હોય તો બંનેમાંથી એક તાપમાન મેળવવાનું કીધું હોય તો આવી રીતે કિંમત મૂકી અને સમીકરણ એક મેળવવાનું સમીકરણ બે મેળવવું પડે અને પછી એમનો ગુણોત્તર લેવો પડે જ્યારે આપણને કિંમતો આપેલી હોય ત્યારે એટલા માટે આપણે આગળ જ્યારે જઈશું ને ત્યારે આ કન્સેપ્ટનો ઉપયોગ થશે એટલે તમારે સમીકરણ એક બી યાદ રાખવું અને અહીંયા આલ્ફા જે આપણે મેળવ્યું છે એ યાદ રાખવું હવે આપણે આ જે થિયરી છે
એમને રિલેટેડ એક્ઝામ્પલ જોઈએ, આપણે ઉદાહરણ જોઈએ. ત્રીજું ઉદાહરણ છે આપણું કે એક ઇલેક્ટ્રિક ટોસ્ટર. ઇલેક્ટ્રિક ટોસ્ટર, ટોસ્ટર એટલે શું? ઘણી વખત ફિલ્મોની અંદર જોયું છે, અથવા તો કંઈ દુકાનની અંદર જોયું છે, ફાસ્ટફૂડ હોય એમ ત્યાં, કે થોડું બ્રેડ હોય, એ બ્રેડને ગરમ કરવા માટે એનું જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એમને ટોસ્ટર કહેવામાં આવે છે. તો ઇલેક્ટ્રિક ટોસ્ટરમાં વપરાયેલા નિક્રોમ તારનો, હવે ટોસ્ટરની અંદર જે ઉષ્મા ઉર્જા ઉત્પન્ન કરવી હોય તો એમની અંદર એક નિક્રોમ વાયર નાખેલો છે. જેવી રીતે આપણે ગરમ પાણી કરવા માટે હીટર વાપરીએ છીએ અને એ હીટરની અંદર વાયર હોય, અથવા તો આપણે ઇલેક્ટ્રિક સગડી હોય તો ઇલેક્ટ્રિક સગડીની અંદર પણ વાયર હોય, અને જ્યારે વિદ્યુત પ્રવાહ અથવા તો બાહ્ય વોલ્ટેજ આપવામાં આવે છે ત્યારે એ વાયર ગરમ થઈ જશે અને એકદમ લાલ થઈ જશે અને એ ઉષ્મા ઉર્જા આપણને આપશે. તેવી જ રીતે ઇલેક્ટ્રિક ટોસ્ટર છે એમની અંદર નિક્રોમ વાયર વાપરેલો છે. તો ઇલેક્ટ્રિક ટોસ્ટરમાં વપરાયેલા નિક્રોમ તારનો 27 ડિગ્રી સેલ્સિયસ જેટલા તાપમાને વિદ્યુત અવરોધ 75.3 ઓહમ છે, તેને 230 વોટના ઉદ્ગમ સાથે જોડતા. હવે જો આપણને હવે આગળનું વાક્ય હવે સમજશે, કારણ કે આગળ આપણે થોડી પાછળનું વાક્ય હવે સમજાય છે કે અહીંયા શું કીધું આપણને. અગાઉ આપણે બોલી ગયા ને કે એક ઇલેક્ટ્રિક ટોસ્ટરમાં વપરાયેલ નિક્રોમ તાર છે 27 ડિગ્રી સેલ્સિયસ તાપમાને, 27 ડિગ્રી સેલ્સિયસ તાપમાન છે ત્યારે 75.3 ઓહમ અવરોધ છે, એટલે કે ટોસ્ટર હજી ચાલુ નથી કર્યું. એમ કેમ ખબર પડે કે આગળનું વાક્ય આપણે કહીએ કે તેને 230 વોટના ઉદ્ગમ સાથે જોડતા અમુક સમય બાદ તેમાંથી 2.68 એમ્પિયર, કેટલા વોલ્ટેજ સાથે? 230 વોલ્ટના ઉદ્ગમ સાથે, એટલે આપણે ઘરે જે વોલ્ટેજ આવે છે એમાં એમની અંદર જ એ પિનને નાખી દઈએ ત્યારે, અને પછી થોડા સમય પછી, કારણ કે થોડા સમય એટલે શબ્દ વાપર્યો છે કે ધીમે ધીમે ગરમ થશે ને એટલે વિદ્યુત પ્રવાહ ધીમે ધીમે એમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ વધતો જશે, પછી ફૂલ ગરમ થઈ જશે એટલે એની અમુક કેપેસિટી પ્રમાણે ગરમ થશે ને પછી એનાથી આગળ એ કોઇલ જે છે એ ગરમ નહીં થાય, એટલું જે મેક્સિમમ તાપમાન હશે એનું એ જ રહેશે, વિદ્યુત પ્રવાહ એમાંથી જે છે એ પસાર કન્ટિન્યુઅસલી થશે, એટલા માટે શબ્દ વાપરેલો છે અમુક સમય બાદ. હવે જ્યારે ટોસ્ટરની જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એમની પિનને, એ પિનને પ્લગની અંદર નાખવામાં આવે છે અને 230 વોલ્ટ મળશે અને થોડા સમય પછી એમાંથી 2.68 એમ્પિયરનો વિદ્યુત પ્રવાહ પસાર થશે, સ્થાયી પ્રવાહ છે. તો આ વખતે તારનું તાપમાન કેટલું બનશે? બરાબર, એટલે કે જે આટલી લાઇન જે છે એ દરમિયાન ટોસ્ટર ચાલુ નથી કરેલું, તો સૂત્ર આપણે લખી નાખીએ. શું? તો આપણું સૂત્ર કે R2=R1(1+α T2-T1). તો આ આપણું સૂત્ર હતું. તો જો આમની અંદર કઈ કઈ ભૌતિક રાશિઓની રિક્વાયરમેન્ટ છે અને કઈ કઈ આપણે આપેલી છે અને કઈ ભૌતિક રાશિ શેના પરથી મેળવવાની છે આપણે જોવાનું થશે. હવે જુઓ, R2 એટલે R2 શું દર્શાવતું? T2 તાપમાને અવરોધ. તો T2 તાપમાન શું કીધું છે કે એ આપણે મેળવવાનું થશે. શું કીધું? કે આ વખતે તારનું તાપમાન કેટલું બનશે? તારનું તાપમાન ક્યારે? કે જ્યારે ટોસ્ટરને ગરમ કરવા માટે પિન નાખેલી છે, તો અંતિમ તાપમાન થયું ને, પ્રારંભિક તાપમાન તો આપણને આપી દીધેલું છે 27 ડિગ્રી સેલ્સિયસ, કે ત્યારે ટોસ્ટર જે પીડ્યું જ છે, આપણે ચાલુ નથી કર્યું. તો અહીંયા જે છે એ આપણને R2, એ ત્યારે R2 આપણને આપી દીધેલો કેટલો છે? હા, R2 જો અહીંયા ખાસ ધ્યાન રાખવું, R2 મેં અહીંયા ખાલી જગ્યા મૂકી છે. હવે R2 મેળવવા આપણે બે ભૌતિક રાશિ આપણને આપેલી છે, વોલ્ટેજ અને કરંટ. કે જ્યારે આટલો વોલ્ટેજ ને આટલો કરંટ આપીએ છીએ ત્યારે આટલું તાપમાન થાય છે ને T2 જેટલું, બરાબર. તો આપણે R2 મેળવવું પડશે. R2 મેળવવા માટે શું કરવું પડે? R2=V/I કરવું પડે કે નહીં? V/I એટલે વોલ્ટેજ કેટલા છે? 230 વોલ્ટ ના છેદમાં કરંટ કેટલો છે? 2.68 એમ્પિયર. આમનું સહદરૂપ આપણે આપીએ એટલે આપણને R2 મળે, એટલે R2 આપણને કંઈક મળશે 85.8 ઓહમ. R2 મળી ગયું આપણું, ખબર પડી? આમનું સાદરૂપ આપશો ને તમે, મારી પાસે મને ખ્યાલ છે એટલે મેં અહીંયા લખી નાખ્યું છે, તમે સાદરૂપ આપજો. 230/2.68, તો તમને મળશે 85.8 ઓહમ, એ R2 મળી જશે. R2 મળી ગયું આપણી પાસે, આવી ગયું. ખબર પડી કે નહીં કેવી રીતે? આ R2 શું છે? અંતિમ તાપમાન છે ત્યારે અવરોધ. તો અંતિમ તાપમાન આપણને આપ્યું નથી, આપણે મેળવવાનું છે. આ તાપમાન શું છે? આપણે મેળવવાનું છે.
એને અનુરૂપ અવરોધ આપણને આપ્યો નથી પણ આપણે મેળવો છે આર ટુ ઇઝ ઇક્વલ ટુ આર વન. આર વન શું છે? પ્રારંભિક તાપમાન અવરોધ. તો પ્રારંભિક તાપમાન 27 ડિગ્રી, ત્યારે અવરોધ કેટલો છે? 75.3 ઓહમ. તો આર વન બરાબર 75.3 ઓહમ. પ્લસ આલ્ફા. આલ્ફા શું છે? જે નિક્રોમ તાર છે એમનો તાપમાન ગુણાંક, ટેમ્પરેચર કોએફિશિયન્ટ 1.7×10⁻⁴. આપણી પાસે આલ્ફા પણ છે 1.7×10⁻⁴. પહેલાં તમે એક્ઝામ્પલ ગણો એટલે બધી ભૌતિક રાશિઓ જે છે એ આવી રીતે બાજુ લખી નાખવાની. એક્ઝામ્પલ ગણો ત્યારે તમારે એક્ઝામની અંદર રકમ લખવાની જરૂરિયાત છે નહીં. ઘણા ખરા વિદ્યાર્થી મિત્રો રકમ લખતા હોય છે, અમારા પેપર ચેકિંગના અનુભવ પ્રમાણે વાત કરીએ તમને તો, એટલે રકમમાં ખોટો ટાઈમ બગાડવાનો નહીં, તમારી સામે ઓલરેડી પેપર હોય જ છે. ઓકે, ઇન્ટુ T2 - T1. T2 એટલે અંતિમ તાપમાન કયું છે? કે જ્યારે આપણે 230 વોલ્ટ અને 2.68 એમ્પિયર એટલે કે જ્યારે પ્લગ નાખીએ છીએ, પ્લગની અંદર પિન નાખીએ છીએ ટોસ્ટરની, પછી થોડા સમય ખમીએ છીએ, પછી જે તાપમાન થાય છે એ તાપમાન T2 અંતિમ થયું ને, પણ એ આપણને મેળવવાનું કીધું છે. -T1 એટલે શું થયું? શરૂઆતનું તાપમાન કે જ્યારે ટોસ્ટરને ચાલુ નથી કર્યું ત્યારનું તાપમાન. એટલે તાપમાન તફાવત T1 કયો? 27 ડિગ્રી સેલ્સિયસ. બરાબર ખબર પડી કે નહીં? હવે T1 કયું લેવાય, T2 કયું લેવાય, R1 કયું લેવાય, R2 કયું લેવાય? બધી જ ભૌતિક રાશિ છે આપણી પાસે. વોલ્ટેજ અને કરંટ પરથી આપણે R2 મેળવ્યા છે. બરાબર, તો એ R2 અહીંયા આપણી પાસે છે. તો અહીંયા થોડુંક દર્શાવી દઉં, 85.8 બરાબર, મેં અહીંયા દર્શાવી દીધું. ઓકે, હવે એમની અંદર આપણે શું મેળવવું? T2 મેળવવાનું છે. જો T2 મેળવવું હોય તો શું કરવું પડે? તો એક આમને R1 ને તો આપણે અહીંયા નીચે લઈ શકીએ, અને પછી 1 ને આ બાજુ લાવો, તો પછી 1 - ને પછી પાછું આલ્ફાને નીચે લેવો, બધું જાજુબો માથાકૂટ વધી જાય. એની કરતાં શું કરવાનું? R1 ની અંદર ગુણી નાખો. R1 ની અંદર ગુણી નાખો એટલે શું થાય? R2 = R1 + R1 × α. પછી R1 ને આ બાજુ લઈ લો, R1 × α નીચે લઈ લો, એટલે T2 - T1 આખું નોખું પડી ગયું. એમાંથી T2 મેળવવાનું છે, એને સૂત્ર કરતા કરો, T1 ને સામે બાજુ લઈ લો એટલે પ્લસ થઈ જશે. ઓકે, ખબર પડી? તો R2 = ખબર ન પડી તો આપણે આગળ વધીએ છીએ. R1 ની અંદર ગુણી નાખો, R1 + R1 કોની કોની સાથે ગુણાશે? 1 સાથે પણ ગુણાશે અને આલ્ફા સાથે પણ ગુણાશે, એટલે શું થયું? R1 α × શું થાય? T2 - T1. આ R1 ને T1 સાથે નથી ગુણવાના, ઓલરેડી હવે ગુણાકની અંદર આવી ગયા છે. આપણે T2 મેળવવાનું છે એટલે એને છૂટું પાડવાનું છે. હવે શું કરીએ આપણે? આ R1 ને ડાબી બાજુ લઈ લઈએ એટલે શું થાય? R2 - R1 ના છેદમાં આમ આમ થઈ ગયું. બરાબર, એટલે હવે શું થયું? કોના બરાબર મળ્યું? R1 α × T2 - T1 થાય ને આવી રીતે. બરાબર, R1 ને ડાબી બાજુ લઈ લીધા, તો R1 α ને છેદમાં લઈ લઈએ અહીંયા, તો ખાલી શું વધે? T2 - T1. થોડુંક વ્યવસ્થિત દર્શાવી દઈએ, ના છેદમાં R1 α શું કીધું? = T2 - T1. કોને મેળવવાના છે? T2 મેળવવાના છે, અને સૂત્ર કરતા કરો ત્યાં ક્યારે રહી ગયો? આને ડાબી બાજુ લઈ એટલે શું થાય? પ્લસ થઈ જાય. તો નવું સમીકરણ શું મળે આપણને? તેથી T2 = T1 + કારણ કે ડાબી બાજુ જાય એટલે પ્લસ થઈ જાય ને. હવે આ તો પછી મેં આપણે હંમેશા જે કિંમત મેળવવાની હોય ને એને ડાબી બાજુ રાખવાની હોય, એટલે મેં પછી અહીંયા આ જમણી બાજુ હતી એની જગ્યાએ ડાબી બાજુ લઈ લીધી. એ તો ઇક્વલ ગમે એમ લખી શકાય, T1 + R2 - R1 ના છેદમાં R1 × α. ખબર પડી કે નહીં? એની અંદર કિંમત મૂકી દઈએ આપણે, તો શું થશે? ઓકે, T2 મેળવવાના છે, T2 એમ રહેવા દઉં, = T1. T1 કેટલા છે? 27 ડિગ્રી સેલ્સિયસ, તો શું થશે? 27 ડિગ્રી સેલ્સિયસ પ્લસ છે ને R2 - R1. R2 કેટલા છે? R2 કેટલા મળ્યા? 85.8 - R1. R1 કેટલા છે આપણી પાસે? 75.3 ના છેદમાં, કારણ કે R2 - R1 આવી ગયું ને. બરાબર, ના છેદમાં R1 × α. R1 કેટલા છે આપણી પાસે? 75.3. 75.3 ક્રોસ આલ્ફા. આલ્ફા શું છે આપણી પાસે? 1.7×10⁻⁴ ડિગ્રી સેલ્સિયસ. હા, બીજું કે આપણો એકમ મેં તમને કેવી રીતે આવ્યો એ ત્યારે નહોતું દર્શાવ્યું, પણ કાંઈ વાંધો નહીં. તમે શું કરી નાખવાનું? એકમ આપણે મેળવવો હોય તો આલ્ફાને સૂત્ર કરતા કરી નાખો, અથવા તો R1 ની અંદર ગુણ નાખો. અહીંયા આખું પદ છે આ બરાબર આ થાય. બરાબર, આખા બરાબર આ થાય ને, અથવા તો R1 = R થાય, એ આપણે ધોરણ 11 ની અંદર જોયું હતું. આ બંનેનું સૂત્ર કરતા કરી સામ સામે સરખાવી દે, R1 કાઢી નાખો તો આમનો ઓહમ અવરોધ, આમનો ઓહમ,
પછી આલ્ફાને સૂત્ર કરતા કરી દીધા, અહીંયા ઓહમ ઓહમ થઈ ગયો, ઓહમ ઓહમ જતા રહ્યા, અહીં તાપમાનનો તફાવત છે એટલે ડિગ્રી સેલ્સિયસ આવશે, ડિગ્રી સેલ્સિયસ નીચે જાય અને ઉપર જાય, નીચેથી ઉપર જાય એટલે ડિગ્રી સેલ્સિયસ ઇન્વર્સ થઈ જાય, બરાબર? તો એવી રીતે આલ્ફાનો એકમ આવેલો છે. હા, હવે જો આમાં તમે કેલ્ક્યુલેટર આપજો, આમનું સાદુરૂપ આપી દઈએ તો શું થાય, 2770 પ્લસ 85.5 માઇનસ 75.3 એટલે આ જે છે 10, અને અહીંયા 0.3 એટલે શું, 10.5 ના છેદમાં, બરાબર? આમનું સાદુરૂપ આપો ને એટલે 10.5 મળશે. ના છેદમાં આર વન ઇન્ટુ આલ્ફા, એટલે કે આર વન ઇન્ટુ આલ્ફા આની કિંમત આપણે જે છે મૂકીએ એટલે આપણને સાદુરૂપ મળશે 128.01 ક્રોસ 10^-4. ખબર પડી, આ બંનેનો ગુણાકાર કરશો એટલે 128.01 ક્રોસ 10^-4 તો છે જ તે. હજી આગળ જોઈએ, 27 વત્તા 10.5 ભાગ્યા 128.01 આ કરો અને 10^-4 છે એમને ઉપર લઈ જાઓ, કારણ કે અહીંયા આ ભાંગા કરશો એટલે આપણને 0.1 આન્સર મળશે, 0.00 આન્સર મળશે. તો એમનું સાદુરૂપ આપો એટલે આપણને મળશે 820. આમનું 820 પોઈન્ટ પછી પણ હશે પણ આપણે 3 ડિજિટ લઈએ, ખબર પડી કે નહીં, બરાબર? આમનું સાદુરૂપ 120 થયું. અને હજી આમને સરવાળો કરી નાખીએ, સમ કરી નાખીએ એટલે 820 વત્તા 27 એટલે કે 847 આપણને મળે છે. કોના બરાબર મળ્યું આપણને? T2 બરાબર મળ્યું છે. તો શું છે, ડિગ્રી સેલ્સિયસ. કે જ્યારે ટોસ્ટરને ગરમ કરવામાં અથવા તો ટોસ્ટર જે છે એમને પ્લગ ઇન કરવામાં આવશે કે પિન ભરાવવામાં આવશે અને થોડો સમય ખમવામાં આવે તો એ જે કોઇલ ગરમ થઈ છે નિક્રોમ વાયરની, તો એ નિક્રોમ વાયરની કોઇલનું તાપમાન 847 ડિગ્રી સેલ્સિયસ જેટલું હશે. તો આપણે જે ઇલેક્ટ્રિક ઇસ્ત્રી હોય છે એમની અંદર પણ વાયર આવા હોય છે નિક્રોમ કોન્સ્ટન્ટ ટંગ. પછી આપણો જે ઇલેક્ટ્રિક બલ્બ છે પેલો 10 રૂપિયાવાળો મળે છે ને, પીળો લાઇટ આપે છે આપણને, તો એમની અંદર પણ જે છે કોન્સ્ટન્ટ હોય છે એ આપણને ઉષ્મા ઉર્જા આપે છે. તો આવા એક્ઝામ્પલ આપણને ઘણા બહુ ઇઝી પડતા હોય છે. તો આપણો પ્રથમ જે ઉદાહરણ ત્રીજું છે આ, અને જે તાપમાન અને અવરોધ વચ્ચેનો સંબંધ દર્શાવતો સમીકરણ પરથી આવો આપણે એક્ઝામ્પલ ગણી શકાય, સમજાણું છે. અને જો બીજું એક્ઝામ્પલ આગળ આપણે ગણીએ. ચોથું ઉદાહરણ છે કે પ્લેટિનમ અવરોધ ધરાવતા થર્મોમીટરમાં, થર્મોમીટર આપણે અત્યાર સુધી જોયા તમે બે પ્રકારના જોયા, એક આલ્કોહોલ બેઝ અને બીજું જે છે પારા બેઝ, પારો અંદર નાખેલો હોય મર્ક્યુરી, અને બીજું જે છે લાલ કલરનું આલ્કોહોલ નાખેલું હોય. આપણી લેબની અંદર તમે બંને થર્મોમીટર જોયા, પણ અહીંયા જે થર્મોમીટર આપણને આપેલું છે એમની અંદર શું છે, પ્લેટિનમ તાર છે અને એ પ્લેટિનમનો અવરોધ આપણને કંઈક આપેલો છે. એટલે જે થર્મોમીટર છે એમની અંદર શું છે, પ્લેટિનમનો તાર છે. તો એક પ્લેટિનમ અવરોધ ધરાવતા થર્મોમીટરમાં રહેલા પ્લેટિનમ અવરોધ, પ્લેટિનમ તારનો અવરોધ બરફના તાપમાને, જો આપણને તાપમાન સીધું નથી આપી દીધું 0°C, બરફના તાપમાને 5 ઓહમ છે. જ્યારે પ્લેટિનમ અવરોધ ધરાવતું થર્મોમીટર છે, ધારો કે આ જે છે પ્લેટિનમ અવરોધ, આવા પ્લેટિનમ તાર છે આ જે પોઈન્ટ છે, અને એમને હું બરફની અંદર મૂકી દઉં, તો ત્યારે તાપમાન કેવું થયું, 0°C થયું, અને ત્યારે અવરોધ કેટલો મળશે, 5 ઓહમ. એ થર્મોમીટર, બરાબર? થર્મોમીટર છે એમ જ મગજની અંદર રાખવાનું, પણ તાર કયો છે, પારો છે, મર્ક્યુરી છે, એની જગ્યાએ પ્લેટિનમ તાર લીધેલો છે. બરફના તાપમાને એટલે પ્રારંભિક તાપમાન આપણું શું થયું, જો બરફનું તાપમાન T1 થયું આપણું, T1 બરાબર શું થયું, 0°C, અને ત્યારે R1 શું મળે આપણને, 5 ઓહમ. અને વરાળના તાપમાને, હવે એ જ થર્મોમીટરને ક્યાં છે મૂકવાનું છે, વરાળ, વરાળ નીકળતું હોય, પાણી ઉકળતું હોય અને બહાર વરાળ આવતી હોય ત્યાં મૂકી દેવાનું છે. વરાળના તાપમાને, વરાળના તાપમાને અવરોધ કરેલો છે 5.23 ઓહમ. તો અંતિમ T2 એટલે વરાળ ક્યારે થશે, વરાળ ક્યારે જનરેટ થશે, 100°C આપણે પાણીને ઉકાળશું ત્યારે વરાળ બનશે ને, તો અંતિમ તાપમાન કયું થયું, 100°C. એટલે T2 તાપમાન આપણું કયું થયું, T2 બરાબર 100°C. અને ત્યારે જે છે એ પ્લેટિનમ તાર છે એમનો અવરોધ કેટલો છે, R2 = 5.23 ઓહમ.
બરફ રાખ્યો ત્યારે 5 ઓહમ હતો, અને વરાળ ઉપર રાખ્યો ત્યારે 5.23, એટલે 0.23 ઓહમ અવરોધ જે છે એ વધી ગયો છે. હવે જ્યારે થર્મોમીટરને હોટબાથમાં ડુબાડવામાં આવે, હોટબાથ એટલે શું કે કોઈ એવું પ્રવાહી કે જેમનું તાપમાન ઊંચું હોય અને અચળ હોય, બરાબર. બાથ એટલે આમ જોઈ તમને એમ થશે નાવું, બરાબર. તો અથવા તો એ પણ આપણે જે કહી શકાય જે નાવ માટેનું પેલું ટબ આવે છે, એ પણ આપણે એમ ધારીએ કે એવું પ્રવાહી કે જેમનું તાપમાન ઊંચું છે અને અચળ છે, બદલા કરતું નથી, બરાબર. તો હોટ બાથમાં હવે શું કરવું, અથવા તો કોઈ પણ એમ લઈ લો, કોઈ પણ બીજું પ્રવાહી લઈ લે, તો એ થર્મોમીટરને હવે શું ડુબાડવામાં આવે, એ હોટ બાથની અંદર કે એ પ્રવાહી છે કે જેનું તાપમાન ઊંચું છે અને અચળ છે એમની અંદર ડુબાડવામાં આવે, ત્યારે પ્લેટિનમ તારનો અવરોધ 5.795 ઓહમ છે. તો હોટ બાથનું તાપમાન કેટલું હશે એ આપણે ગણવાનું છે. ખબર પડી? પેલા આ જે છે એ શું છે, પ્લેટિનમ તાર ધરાવતું થર્મોમીટર છે, એને પેલા બરફની અંદર નાખ્યું ત્યારે એમનું તાપમાન 0°C બરફની અંદર હોય એટલે, ત્યારે એમનો અવરોધ 5 ઓહમ છે. પછી વરાળની પાસે રાખ્યું ત્યારે એમનું તાપમાન 100°C અને એમનો અવરોધ 5.23 ઓહમ થયો, બરાબર. અને પછી એ જ થર્મોમીટરને ક્યાં નાખવામાં આવે છે, હોટ બાથની અંદર, કે કેવું કંઈક તાપમાન છે ભાઈ, ખબર નથી કેટલું તાપમાન છે એ, કે અચળ તાપમાન છે કે ભાઈ, એમની અંદર હોટ બાથની અંદર મૂકવામાં આવે છે. ત્યારે એમનો અવરોધ આપણને આપેલો છે કે 5.795 ઓહમ છે. તો હોટ બાથનું તાપમાન કેટલું થાય એ આપણે ગણવાનું છે, બરાબર. તો આમ જોવા જઈએ તો આપણને R3 પણ આમ કહી શકાય કે ભાઈ R3 આપણને આપેલું છે, કેટલું આપણને આપ્યું, 5.795 ઓહમ આપણને આપેલું છે. અને ત્યારે જે છે T3 તાપમાન આપણે મેળવવાનું છે. બે રીતે ગણી શકાય, પ્રથમ રીત આપણે અહીંયા ગણું, બીજી રીતનું હું તમને સૂત્ર તમને લખી દઉં. તો જુઓ, પ્રથમ આપણે શું લઈએ, આ જ સૂત્રનો ઉપયોગ કરીએ કે R2 = R1 1+α T2 - T1, બરાબર. આ સૂત્રનો ઉપયોગ આપણે કરીએ. હવે આમાં જોવા જઈએ ને તો આપણને આલ્ફા નથી આપ્યો, આલ્ફા જે પ્લેટિનમ તાર છે એમનો અચળાંક આપણને નથી આપ્યો આલ્ફા. તો આલ્ફા આપણે કોઈ પણ રીતે ઉડાડવો પડે. ઉડાડવો ક્યારે પડે, એક જ કન્ડિશન છે કે જ્યારે આવા જ બીજા સમીકરણનો ગુણોત્તર લઈએ, ભાંગાકારની અંદર બીજું કંઈક સમીકરણ લખીએ તો એમાં આલ્ફા આલ્ફા જતા રહે. તો આપણે શું કરીએ, પહેલાં આમને R1ને અંદર ગુણી લઈએ અને પછી આપણે R1 જે અંદર ગુણીને પછી એમને બહાર લઈ લઈએ આ બાજુ, એટલે R2 - R1 થઈ જાય અને છેદમાં R1 × α થઈ જાય. પણ R1 × α ને ત્યાંને ત્યાં રાખશું આપણે, કારણ કે ગુણોત્તર લેવાનો થશે. તો આપણને R1ના સંદર્ભમાં આપણને એક સમીકરણ મળે, અથવા તો આમ પણ લખી શકાય, હાલો R2 / R1 એને નીચે આવી ગયું = 1+α T2 - T1, આમ પણ લખી શકાય. બે રીતે લખી શકાય. ઓલું તો જો R1 ને અંદર ગુણી નાખું તો અહીંયા R1 α આવશે, તો પછી એની કિંમત મૂકવી પડશે. એની જગ્યાએ હું અહીંયા જ નીચે લઈ લો, આ 1 ને આ બાજુ લઈ લો ડાબી બાજુ, તો R2 / R1 - 1 = α T2 - T1. R1 અહીંયા લઈ લઈએ એટલે શું મળે, R2 - R1 ના છેદમાં R1 = α T2 - T1. તો આ આપણું એક સમીકરણ થયું. આ સમીકરણનો ઉપયોગ કરી અને આપણે હોટ બાથનું તાપમાન કેટલું છે આપણે ગણવાનું છે, એટલે કે થર્મોમીટરને, અથવા એમ પણ કહી શકાય તો થર્મોમીટરની અંદર કેટલું તાપમાન દેખાડશે, તો થર્મોમીટરની અંદર જેટલું તાપમાન દેખાડશે એ જ હોટ બાથની અંદર હશે, કારણ કે થર્મોમીટરને આપણે હોટ બાથની અંદર ડુબાડેલું છે, બરાબર. હવે આ સમીકરણને આપણે છે ને બે રીતે યુઝ કરીએ. એક વખત આપણે, કારણ કે અહીંયા આપણને જો તાપમાનના બે તફાવત આપણને આપેલા છે, T1 T2 ને T3 મેળવવાનું છે, અને અવરોધના આપણને 3 આપણને આપેલા છે. તો એક વખત શું કરીએ આપણે, પ્લેટિનમ તાર ધરાવતા થર્મોમીટરને એક વખત 0° એટલે બરફની અંદર મૂકીએ ત્યારે, અને એક વખત આપણે 100° એટલે કે વરાળમાં મૂકીએ ત્યારે, એ બંને માટે લઈએ એટલે આલ્ફા મળી જાય, બરાબર.
तो आल्फा किंमत मिली जाए ने पछी पछी बीजी वक्त आपणे शुं लईए के ओट बात नी अंदर डूबाड़ी अत्यारे पछी आल्फा नी किंमत अंदर मूकी दईए पण अहींया आपणे आल्फा मेळववुं नथी आपणे आल्फा उड़ाड़ी नाखशुं गुणोत्तर लईए एटले आगळ वधीए आपणे एटले ख्याल आवशे वधारे केवी रीते करीए आपणे के प्रथम वक्त आपणे ज्यारे थर्मोमीटर प्लेटिनम थर्मोमीटर बरफ अने वराळ मां प्लेटिनम थर्मोमीटर माटे होय त्यारे बराबर शेमा बरफ अने वराळ मां तो बरफ माटेनुं तापमान पण आपणने मळी गयुं અને વરાળ માટેનું તાપમાન મળી ગયું અને બંનેનો જે છે એ આરો અને આર2 પણ મળી ગયું તો આ સમીકરણની અંદર આરો ને હંમેશા કેવું રાખવાનું સંદર્ભ તાપમાન 0 ડિગ્રી સેલ્સિયસ બરાબર તો અહીંયા મૂકી દઈએ આર2 બરાબર શું છે આપણી પાસે આર2 બરાબર છે આ સમીકરણની અંદર એટલે કે આ સમીકરણને નામ આપી દઈએ આપણે 1 તેથી સમીકરણ 1 પરથી R2 શું છે 5.23 ઓહમ માઇનસ આની અંદર કિંમત મૂકીએ R1 કેટલા છે 5 ઓહમ ના છેદમાં R1 કેટલા છે 5 ઓહમ ઇઝ ઇક્વલ ટુ આલ્ફા આલ્ફા છે ને ઇન્ટુ T2 માઇનસ T1 T2 કેટલા છે છેલ્લે ક્યાં મૂકીએ છીએ બરફ વરાળની અંદર તો વરાળનું કેટલું છે 100 ડિગ્રી સેલ્સિયસ અને T2 માઇનસ T1 T1 ક્યાં પ્રારંભિક તાપમાન 0 ડિગ્રી સેલ્સિયસ આમનું સાદુરૂપ આપો 5.23 માઇનસ 5 પાંચ પાંચ જતા રહે એટલે મળે 0.23 ઓહમ 0.23 ના છેદમાં 5 બરાબર આલ્ફા ઇન્ટુ 100 મળે કારણ કે 0 જતા રહે અને સમીકરણ નામ આપી દઈએ બી ખ્યાલ આવે છે કે નહીં તમે એમ કહેશો ભાઈ કેમ આલ્ફા મેળવું નહીં તમે આલ્ફા મેળવીને નીચે 100 લઈ લો સાદુરૂપ આવી જાય આલ્ફા મળે ને પછી પાછું જે છે એવી જ રીતે હોટ બાથ અને પ્રારંભિક તાપમાન લ્યો અને પછી આલ્ફા કિંમત મૂકી દીધું એમ પણ થાય બરાબર હવે આપણે બીજું આવી જ રીતે શું કરીએ બરફ અને હોટ બાથ માટે બરફ અને હોટ બાથ માટે એમ લખી નાખ અહીંયા થોડીક સ્પેસની જરૂર પડશે કે પ્લેટિનમ થર્મોમીટરને બરફની અંદર મૂકીએ અને હોટ બાથની અંદર મૂકીએ કારણ કે આપણું સંદર્ભ તાપમાન કયું છે 0 ડિગ્રી સેલ્સિયસ પછી પ્લેટિનમ થર્મોમીટરને વરાળ પાસે મૂક્યું પછી હોટ બાથમાં મૂક્યું એટલે હવે આપણે હંમેશા જે છે જ્યારે સરખામણી કરવાના આવે છે તાપમાનની અહીંયા જે કેમ તાપમાન મેં લીધું 100 ડિગ્રી માઇનસ 0 તો T2 માઇનસ T1 અહીંયા લીધું ને T2 માઇનસ T1 તો અહીંયા જે છે મારે કોણ આવશે T3 માઇનસ T1 અહીંયા જે તાપમાન લેશે કયું આવશે વરાળનું તાપમાન આવશે બરાબર અરે સોરી વોટ બાથનું તાપમાન આવશે T3 માઇનસ T1 તો આ સમીકરણ આ રીતે પણ આપણે દર્શાવી શકાય R2 માઇનસ R1ની જગ્યાએ શું થશે R3 માઇનસ R1 ના છેદમાં R1 અહીંયા R2 તો શું હતું વરાળ હતું ત્યારનું અને હવે કોને લઉં છું હવે હું વરાળ નથી લેતો હવે બરફ અને વોટ બાથ લઉં છું તો બરફ માટે શું થયું સોરી વરાળ માટે શું થયું R3 એ તો આપણને આપેલું છે R3 અને R1 તો બરફ માટે છે તે ના છેદમાં ઇઝ ઇક્વલ ટુ R1 ઇઝ ઇક્વલ ટુ આલ્ફા મળી ગયું આપણને ઇન્ટુ T2 માઇનસ T1 હવે T2 ની જગ્યાએ શું આવશે T3 માઇનસ T1 બરાબર તો આ સમીકરણ આપણે બીજા માટે લઈએ આ જ સમીકરણનો ઉપયોગ કરીને આપણે લીધું છે એમ કંઈ જરૂરી છે નહીં આ બંનેને એક સમીકરણ નામ આપી દઈએ ઓકે તો સમીકરણ પરથી શું થશે R3 માઇનસ R1 બરાબર અહીંયા લખી દઉં R3 માઇનસ R1 ના છેદમાં R1 ઇઝ ઇક્વલ ટુ આલ્ફા T3 માઇનસ T1 બરાબર અચ્છા R3 શું છે R3 અહીંયા આપણને આપેલા છે 5.795 માઇનસ R1 કેટલા છે 5 ઓહમ ના છેદમાં R1 કેટલા છે 5 ઓહમ ઇઝ ઇક્વલ ટુ આલ્ફા
T3 કેટલા આપણને છે એ મેળવવાનું છે એટલે T3 મેળવવાનું છે અને T1 કેટલા આપણને છે 0 ડિગ્રી સેલ્સિયસ ખબર પડી ને T3 મેળવવાનું છે એટલે T3 રહેવા દીધા ને 0 ડિગ્રી સેલ્સિયસ T1 તો 0 ડિગ્રી સેલ્સિયસ છે સરખામણી હંમેશા કોની સાથે કરવાની જો અહીંયા મેં T2 - T1 નથી લીધા નહીતર પાછું ઉપરનું આવી જત સાદરૂપ આપીએ એમનું એટલે શું થાય પાંચ અહીંયા જતા રહે એટલે 0.795 વધે 0.795 ના છેદમાં 5 = આલ્ફા T3 બરાબર સમીકરણ આપી દઈએ 3 હવે જુઓ સમીકરણ 2 અને 3 નો ગુણોત્તર લઈએ આપણે તો અહીંયા 5-5 છે જતા રહે તેથી સમીકરણ 2 અને 3 નો ગુણોત્તર લેતા શું મળે આપણને 0.23/5 ના છેદમાં 0.795 ના છેદમાં 5 = આલ્ફા ક્રોસ 100 ના છેદમાં આલ્ફા ક્રોસ T3 એક અને બે નો ગુણોત્તર લેતો પણ ચાલે ને હલો સોરી અહીંયા કેમ લીધું 2 અને 3 નો ગુણોત્તર એમ 3 અને 2 નો ગુણોત્તર લેતો પણ ચાલે તો T3 ઉપર આવશે કોણ કોણ કેન્સલ થયું 5-5 કેન્સલ થયા અહીંયા આલ્ફા કેન્સલ થયા ખબર પડી આલ્ફા કેન્સલ અહીંયા કિંમત મૂકી દીધી હોત આલ્ફા = મેળવી લીધી હોત તો સીધું અહીંયા કિંમત મૂકી દેતા આપણે અને T3 મળી જાય તો ગુણોત્તર લેવાની જરૂર પડત નહીં અહીંયા કિંમત મૂકી દેતા આલ્ફામાં ઓકે શું વધ્યું 0.23 ના છેદમાં 0.795 = 100/T3 T3 આપણે મેળવવાનું છે T3ને સૂત્ર કરતા કરીએ તો T3 = મળશે આપણને અહીંયા મલ્ટિપ્લિકેશન થઈ જશે એટલે મળશે 79.5 ના છેદમાં 0.23 નીચે આવી જશે 0.23 અને આમનું સાદુરૂપ આપણે આપીએ એટલે T3 મને મળશે 345.65 T3 = 345.65 ડિગ્રી સેલ્સિયસ 2020ની અંદર બોર્ડ આપણી જે હમણાં ગઈ છે એમની અંદર જ તે આઈ થિંક 3 માર્ક્સની અંદર જે છે એ પૂછાયેલો એક્ઝામ્પલ છે ખૂબ જ ઇઝી છે બરાબર એટલે કે હોટ બાથનું તાપમાન કેટલું છે 345.65 ડિગ્રી સેલ્સિયસ શું યાદ રાખવાનું પ્રથમ તાપમાન સંદર્ભ તાપમાન એમનું એમ રહેવા દો અને T1 નામ આપી દો અને એક વખત કોની સાથે સરખાવવાનું છે વરાળ સાથે અને એક વખત હોટ બાથ સાથે બરાબર અથવા જો એવું કંઈ ન કરવું હોય તો એક સૂત્ર આવી રીતે યાદ રાખવાનું જે મેં અહીંયા કેમ મેળવવું છે એ પ્રકારનું તે સૂત્ર યાદ રાખવાનું અહીંયા લઈ લઉં R2 - R1 ના છેદમાં R3 - R1 = T2 - T1 ના છેદમાં T3 - T1 આ સૂત્ર યાદ રાખો તો આમની અંદર કોઈ પણ તમને કોઈ પણ તાપમાન મેળવી શકે જો ક્યારે કે જ્યારે T3 તાપમાન આપણને આપેલું હોય તો R3 મેળવી શકાય અને R3 આપેલું હોય તો T3 મેળવી શકાય બરાબર આ સમીકરણ પણ છે અથવા બીજું સમીકરણ કયું છે કે ભાઈ T1 ને T2 પરથી R1 ને R2 આપણને આપેલા છે એના પરથી શું મેળવી લેવાનો આલ્ફા મેળવી લેવાનો આપણને આલ્ફા કંઈક મળી જાય તો આલ્ફા મળી જાય એના પરથી આપણું સમીકરણ કયું હતું R1 વાળું R1 R2 હતું ને R2 = એની જગ્યાએ શું લેવાનું R3 = R1 × 1 + α T3 - T1 ખબર પડી કે નહીં બરાબર આલ્ફા મળી ગયો આલ્ફા મળી જાય પછી કિંમત મૂકી દો R1 તો આપણને ઓલરેડી આપેલા છે અને T3 મેળવવું પડશે T3 મેળવવું હોય તો આ સમીકરણનો ઉપયોગ કરી લેવાનો બરાબર અથવા તો T3 ઓલરેડી આ કંઈક આપણને આપેલું જ હોવું જોઈએ અહીંયા T3 નથી આપ્યું એની જગ્યાએ R3 મેળવો R3 આપેલું છે તો આ R3ની કિંમત મૂકીને T3 મેળવી શકે કોઈ પણ આમાંથી વાઇસ વર્સા કોઈ પણ જે છે એ એકબીજા પરથી મેળવી શકાય તો આ સૂત્ર આમ યાદ જે છે એ જ છે આપણું પણ યાદ ગોખવાનું નથી સમજવાનું છે અને આ સમીકરણ જે છે એ ગુણોત્તર છે કેમ આપણે હમણાં જ્યારે થિયરી ચાલુ કરી ત્યારે ગુણોત્તર લીધો એ છે
તો આ યાદ રાખવું કે જેથી કરીને ઉપયોગી થાય તમને ટી થ્રી ને ટી ટી થ્રી પરથી આર થ્રી મેળવી શકાય, કોઈ પણ આમાંથી જે છે મેળવી શકાય. ઓકે, આ એક્ઝામ્પલ મેં કીધું એમ બોર્ડમાં યુઝ થયેલો પૂછાયેલો છે. આવા એક્ઝામ્પલ ઘણા ખરા પૂછી શકાતા હોય છે. હજી એક આપણે એક્ઝામ્પલ ગણીએ, સ્વાધ્યાયનો છેલ્લો એક્ઝામ્પલ આપણે લઈએ. સાતમો ઉદાહરણ, સાતમો એક્ઝામ્પલ છે, એક ચાંદીના તારનો 27.5 ડિગ્રી સેલ્સિયસ તાપમાને 27.5 ડિગ્રી સેલ્સિયસ તાપમાને એમનો અવરોધ 2.1 ઓહમ આપણને આપેલો છે. એક તાપમાન આપણને એ આપી દીધું અને હવે શું કીધું, અને 100 ડિગ્રી સેલ્સિયસ તાપમાને એમનો અવરોધ 2.7 ઓહમ છે. તો ચાંદીની અવરોધકતાનો તાપમાન ગુણાંક શોધો. આલ્ફા મેળવવાનું છે આપણે ચાંદીનો. સાદું સમીકરણ છે, એમનો ઉપયોગ કરીને પણ કરી શકાય. કેવી રીતે, જો અહીંયા આપણે પ્રારંભિક તાપમાન એવું કંઈ સંદર્ભ તાપમાન આપણને આપેલું નથી તો શું લેવાનું, આ સમીકરણ છે આપણું કે આર ટુ ઇઝ ઇક્વલ ટુ આર વન, આર વન કૌંસમાં 1 + α ટી ટુ માઇનસ ટી વન. આ સમીકરણની અંદર ટી વન 0 લઈ લેવાનું, ટી ટુ તો આપણી પાસે અંતિમ તાપમાન 27.5 ડિગ્રી સેલ્સિયસ આપેલું જ છે. પ્રારંભિક તાપમાન હંમેશા ટી વન જે છે એ આપેલું હોય તો ઠીક છે, નહીંતર 0 લઈ લેવાનું. તો આનું શું થાય, આર ટુ ઇઝ ઇક્વલ ટુ આર ટુ આપણને આપેલા છે, હા બરાબર, આપણને આર ટુ આપેલા છે 2.7 ઇઝ ઇક્વલ ટુ આર વન કેટલા છે આપણી પાસે 2.1, ને કૌંસમાં 1 + α તો મેળવવાનું છે. ટી ટુ, ટી ટુ કેટલા છે આપણી પાસે, ટી ટુ છે 27.5 ડિગ્રી સેલ્સિયસ, ટી વન 0 છે. એક વખત આમ મેળવી લો, એક વખત પાછું ટી અહીંયા ટી ટુ માઇનસ ટી વનની ટી ટુની જગ્યાએ આપણે 100 ડિગ્રી સેલ્સિયસ રાખીને પાછું કે મેળવી શકાય, અને પછી બંને સમીકરણ મળે છે એમનો ગુણોત્તર લઈ લો એટલે આપણને આલ્ફા મળે. એક આ પણ મેથડ છે, અને બીજી મેથડ બહુ ઇઝી. ઇઝી કઈ છે, આપણે જોયું તો આલ્ફા બરાબર, મેં હમણાં તમને સમીકરણ લખ્યું તો આલ્ફા ઇઝ ઇક્વલ ટુ શું હતું, ડેલ્ટા ડેલ્ટા આર અપોન આર વન ઇન્ટુ ડેલ્ટા ટી. આવું હતું, ડેલ્ટા આર અપોન ડેલ્ટા ટી, અહીંયા ડેલ્ટા આર અપોન આર વન ઇન્ટુ ડેલ્ટા ટી, જ્યાં ડેલ્ટા આર શું છે, આર ટુ માઇનસ આર વન, ડેલ્ટા ટી શું છે, ટી ટુ માઇનસ ટી વન. તેથી આલ્ફા ઇઝ ઇક્વલ ટુ આર ટુ માઇનસ આર વન ના છેદમાં આર વન ઇન્ટુ ટી ટુ માઇનસ ટી વન, બરાબર. આમ પણ લખી શકાય ને. બીજું આગળ વધીએ, કિંમત મૂકી દઈએ આપણે. કિંમત મૂકીએ તો શું થાય, આર ટુ, આર ટુ શું છે, જો અહીંયા આપણે, હા શરૂઆતની મેં તમને આપણે ભૌતિક રાશિઓ દર્શાવવી પડે, તો અહીંયા લખી લો આર વન, આર વન બરાબર શું છે 2.1 ઓહમ, કયા તાપમાને, ટી વન તાપમાને. તો ટી વન બરાબર કેટલું છે 27.5 ડિગ્રી સેલ્સિયસ, અને આર ટુ, આર ટુ કેટલા છે 2.7 ઓહમ, અને કેટલા તાપમાને, ટી ટુ 100 ડિગ્રી સેલ્સિયસ તાપમાને, બરાબર. આ પહેલાં ભૌતિક રાશિ આપણે દર્શાવવી પડે. આ ભૌતિક રાશિ પહેલાં લખજો અને પછી આ સૂત્ર લખજો. તો હવે કિંમત મૂકી દઈએ, તો કિંમત મૂકી દઈએ શું થશે, કિંમત મૂકો આલ્ફા ઇઝ ઇક્વલ ટુ, આપણે આલ્ફા મેળવવાનું છે. આલ્ફા ઇઝ ઇક્વલ ટુ શું થાય, આર ટુ, આર ટુ બરાબર શું થશે, આર ટુ બરાબર છે 2.7 ઓહમ માઇનસ આર વન, આર વન બરાબર શું છે 2.1 ના છેદમાં આર વન, આર વન કેટલા છે 2.1 ઇન્ટુ ટી ટુ માઇનસ ટી વન, ટી ટુ કેટલા છે 100 ડિગ્રી સેલ્સિયસ, 100 ડિગ્રી સેલ્સિયસ માઇનસ ટી વન કેટલા છે 27.5 ડિગ્રી સેલ્સિયસ. ખબર પડી કે નહીં, શું કર્યું, ફક્ત ને ફક્ત આ જે સૂત્ર છે એમની અંદર કિંમત મૂકી છે. એક જ યાદ રાખો, બોલું બીજું તમે શું કરશો, એક વખત પાછું આવું સમીકરણ મળશો, પાછું બીજું મેળવશો, ગુણોત્તર લેશો, તો પાછું છેલ્લે તો આ દાવવાનું છે, એને કરતાં આલ્ફા માટેનું આ યાદ રાખી લેવાય. ઓકે, સાદુરૂપ આપીએ આપણે એમને, તો 27.5 માઇનસ 2.1 એટલે 0.6 ના છેદમાં 2.1 લખી લઈએ હમણાં, 100 - 27.5 એટલે આપણને મળશે 72.5. આમનું સાદુરૂપ આપી દઈએ એટલે આલ્ફા આપણને મળે 0.00394 ડિગ્રી સેલ્સિયસ ઇન્વર્સ, ચાંદીનો કોફિશન્ટ. અથવા 10⁻² ની ઘાતમાં લખવું હોય તો આલ્ફા ઇઝ ઇક્વલ ટુ 3.94 × 10⁻³⁰ (-3 ડિગ્રી સેલ્સિયસ ઇન્વર્સ) આ પણ લખી શકાય. બરાબર,
કોઈ પણ લખી શકે બેમાંથી એક આન્સર. તો આજે આપણે ખાસ અગત્યના સૂત્ર પરથી એક્ઝામ્પલ ગણ્યા છે, ખૂબ ઉપયોગી છે. બોર્ડની અંદર તો છે તે, જી નીટની અંદર છે, આઈએમપી એક્ઝામ્પલ કહી શકાય એવા તમને ઉપયોગી થશે. અને હું તમને આવા એક્સરસાઇઝ મોકલીશ, તમે ગણજો. ઓકે, બેસ્ટ રીડિંગ, હેવ ગુડ ડે, થેન્ક યુ.